મિત્રો, જીવનમાં કોઈનો ઉત્સાહ વધારવો કે મને વિશ્વાસ છે તમે આ ચોક્કસથી કરી શકશો, તમે હાર નહીં માનતા, આશા નહીં છોડતા, તો આવા જે વાક્યો છે ઇંગ્લિશમાં કોઈને કઈ રીતે કહેવા એ આજે તમે જોશો, ચોક્કસથી તમને આવડશે. મિત્રો, આજે ઇંગ્લિશ શીખવાનો 29મો દિવસ છે અને આજે આપણે જોઈશું વર્ડ્સ ટુ કોંગ્રેચ્યુલેટ એન્ડ એન્કરેજ. કોઈને અભિનંદન આપવું હોય અથવા તો કોઈનો ઉત્સાહ વધારવો હોય, મોટિવેશન આપવું હોય તો ઇંગ્લિશમાં કયા વાક્યો તમે વાપરી શકો એ આજે આપણે જોઈશું. ફોનને પહેલા તો ઊભો રાખવાનો છે, ફોનને આડો નહીં કરતા. અને આગળના બધા જ ભાગની લિંક નીચે પ્લેલિસ્ટ આપેલું છે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી વાંચી લેજો. તો સૌથી પહેલા જોઈએ, તમારે કેવું છે કે મને વિશ્વાસ છે કે તમે આ કરી શકશો. તમે શું કહેશો? આઈ એમ શ્યોર યુ કેન ડુ ઇટ. આઈ એમ શ્યોર યુ કેન ડુ ઇટ. મને વિશ્વાસ છે કે તમે ચોક્કસથી કરી શકશો. તમારે કહેવું છે કે તે ખૂબ જ સરસ કામ કર્યું. આ ધેટ્સ ગુડ. ધેટ્સ ગુડ ખરેખર સરસ છે, ખૂબ જ સરસ છે. તમે કહેશો વેરી ગુડ. વેરી ગુડ. તમારે કહેવું છે કોઈને કે યાર તારું કામ ખૂબ જ સરસ જઈ રહ્યું છે. તમે કહેશો નાઇસ ગોઈંગ. નાઇસ ગોઈંગ. નાઇસ ગોઈંગ મતલબ કામ સારું જઈ રહ્યું છે. તમારે કેવું છે કે યાર તું જે કરી રહ્યો છે ને તે જ સાચી રીત છે કરવાની, ખરેખર કામ કરવાની. ધેટ્સ ધી રાઈટ વે ટુ ડુ ઇટ. ધેટ્સ ધી રાઈટ વે ટુ ડુ ઇટ. એ જ સાચી રીત છે કામ કરવાની, બરાબર છે. તારે કેવું છે કે મને તારા પર ખૂબ જ ગર્વ છે. તમારા બાળકને તમારે કેવું છે કે મને તારા પર ખૂબ જ ગર્વ છે. આઈ એમ સો પ્રાઉડ ઓફ યુ. આઈ એમ સો પ્રાઉડ ઓફ યુ. મને તારા પર ગર્વ છે, ખૂબ જ ગર્વ છે. તમારે કોઈને કહેવું છે કે તું ખૂબ જ સારો ગાયક છે. ઇંગ્લિશમાં કહેશો યુ આર અ ફેન્ટાસ્ટિક સિંગર. યુ આર અ ફેન્ટાસ્ટિક સિંગર. તો ખૂબ જ સારો, જબરજસ્ત ગાયક છે. તમારે કહેવું છે યુ આર અદ્ભુત ગાયક છે. યુ આર એન અમેઝિંગ સિંગર. યુ આર એન અમેઝિંગ સિંગર. આ વાક્ય બોલાશે. તમારે કેવું છે કે એકદમ અદ્ભુત તમે શિક્ષક છો. એક્સિલન્ટ, બરાબર છે. યુ આર એન એક્સિલન્ટ ટીચર. યુ આર એન એક્સિલન્ટ ટીચર. એકદમ શ્રેષ્ઠ તમે એવા શિક્ષક છો. હવે તમારે કોઈને કહેવું છે કે મને તારી આ વસ્તુ જે નવી લાયા છે એ વસ્તુ મને ગમે છે. આઈ રિયલી લાઈક યોર. મને ખરેખર તારી આ જે વસ્તુ છે, આઈ રિયલી લાઈક યોર ન્યૂ વોચ. બોલો, આઈ રિયલી લાઈક યોર ન્યૂ વોચ. મને તારી નવી ઘડિયાળ છે ગમે છે. તમે એવું પણ કહી શકો આઈ રિયલી લાઈક યોર ન્યૂ ડ્રેસ. મને તારો નવો ડ્રેસ છે એ ખૂબ જ ગમ્યો. ગર્લ્સ આ વાક્ય કહી શકે છે આઈ રિયલી લાઈક યોર ન્યૂ હેર કટ. આઈ રિયલી લાઈક યોર ન્યૂ હેર કટ. મને તારો નવું જે હેર કટ છે, તે વાળ કપાવ્યા છે, મને ખૂબ જ સરસ ગમ્યા. મને તારા સનગ્લાસીસ બહુ જ ગમે છે. આઈ રિયલી લાઈક યોર ન્યૂ સનગ્લાસીસ. બરાબર છે. તો પાછળના આ શબ્દો જે છે આની જગ્યાએ તમારે જે શબ્દ મૂકવો હોય મૂકી શકો. આગળ કહેવાનું છે આઈ રિયલી લાઈક યોર. હવે કોઈ વ્યક્તિએ બહુ બધું કામ કર્યું છે ને છેલ્લે આવીને આપણે હાર ઘણીવાર માની લેતા હોઈએ છીએ. તો તમારે કેવું છે કે યાર હાર ના માનતો, છોડી ના દેતો. જે લોકો ઇંગ્લિશ શીખી રહ્યા છે એ લોકો પણ જો અહીંયા સુધી તમે આવ્યા છો, ઇટ મીન્સ તમને ખરેખર તમારામાં એ આવડત છે. તો ચોક્કસથી છોડતા નહીં, છોડી નહીં દેતા, હાર નહીં માનતા. ડોન્ટ ગીવ અપ. ડોન્ટ ગીવ અપ. હાર નહીં માનતા, છોડી નહીં દેતા, આશા નહીં છોડતા. ડોન્ટ લૂઝ યોર હોપ. ડોન્ટ લૂઝ યોર હોપ. તમે તમારી આશા છોડતા નહીં. નેવર લૂઝ યોર હોપ. ક્યારેય તમારી જે આશા છે એ છોડતા નહીં. તો મિત્રો, આશા રાખું છું આ જેટલા પણ વાક્યો છે કોઈને તમારે અભિનંદન આપવું છે, એનો ઉત્સાહ વધારવો છે, ચોક્કસથી આ બધા વાક્યો તમે વાપરી શકશો. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ. અને આગળના બધા જ ભાગનું પ્લેલિસ્ટ નીચે આપેલું છે. ચોક્કસથી તમે પ્લેલિસ્ટના આગળના ભાગ જોઈ લેશો. થેન્ક્સ ફોર વોચિંગ.